વડોદરામાં 6 વર્ષીય બાળકનું પાણીની ટાંકીમાં પડી જવાથી મોત નિપજતા જ અરેરાટી વ્યાપી ગઈ. સ્મિત નામનો બાળક ટ્યુશન જવાને બદલે બાજુની ટેરેસ ઉપર જતો રહ્યો. ધોરણ 1માં અભ્યાસ કરતા સ્મિતને ટ્યુશન જવું ન હોય તો ટેરેસ ઉપર અકસ્માત ટાંકીમાં પડી ગયાનું અનુમાન પણ લગાવાઈ રહ્યું છે. ગોડાદરામાં પહેલા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને ટ્યુશન જવું ન હોવાથી ઘરેથી ટ્યુશન કહી બાજુના મકાનના ટેરેસ પર પોતાના ઘરના ટેરેસની પાણી ટાંકી ઉપર કૂદી ગયો. આ વિદ્યાર્થી ટાંકીમાં પડતા ડૂબી જવાથી તેનું મોત નિપજ્યું. ગોડાદરાના ધીરજનગર સોસાયટીમાં રહેતા વિષ્ણુભાઈ પટેલનો પુત્ર સ્મિત પહેલા ધોરણમાં અભ્યાસ કરતો હતો. સ્મિતને મંગળવારે ટ્યુશન ન જવું હોવા છતાં ટ્યુશનનું કહીને નીકળી બાજુના મકાનના ટેરેસ પર જઈ ત્યાંની ઘરની પાણીની ટાંકી પર કૂદ્યો હતો. ટાંકીનું ઢાંકણું ઢીલું હોવાથી તે પાણીમાં પડ્યો, જેથી ડૂબી જવાથી તેનું મોત નિપજ્યું. પરિવારે શોધખોળ શરૂ કરી પોલીસમાં મિસિંગ કમ્પ્લેન પણ દાખલ કરી. પોલીસ સ્મિતના ઘરે પહોંચીને શોધખોળ શરૂ કરી, જેમાં સ્મિત ઘરના ટેરેસ પર પાણીની ટાંકીમાંથી મૃતદેહ મળ્યો હતો. ધીરજનગરમાં મેરી ગયો છે. શું ઘટના થઈ હતી? આખી અમારી છોકરીનો છોકરો છે, એ ટ્યુશન જોવા નીકળેલો. એની મમ્મીએ ચા બિસ્કીટ ખવડાવી ને ટ્યુશન જવાનું કીધું. એ કે મને કંટાળો આવે છે, તો બી એની મમ્મી કીધું જા ટ્યુશને જા, એ ટ્યુશન સારું તમે જા. એમ પણ ટ્યુશન જવાનું નીકળી બહાના કરીને નીકળ્યો. પછી એ ટાઈમ થઈ ગયો, અમે ટ્યુશન બધા છોકરા આવી ગયા, તો અમે કીધું કે હજુ આવ્યો નથી, એટલે એને શોધખોળ કરવા લાગ્યો અમે. તો પછી એ અમને ખબર પડતી મળ્યો, ટાંકા ચેક કર્યા. કેવી રીતે ખબર પડી કે પાણીના ટાંકામાં? હવે બધે ધબરા કે હવે દિમાગ જઈ લાવ્યું કે ટાંકામાં નહીં પડ્યો હોય, ટાંકામાં પછી એ મળ્યો અમને. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ.